જય જડિયો નાગવે હે જેની જંગલમાં અને એનું હોય વીરા ઘોડા તણો ઈદાતાર પણ ત્રુઠો જે દીરા ફડિયાળા ઈ જહાજાનો ને ધોઈ ધડી મલે હલા કોઈ ઢોલ જાણું બાળા તને પિયાળમાં મારા રાવણ જોગીના મારા વીરા સાંભળજે પણ તને બૂંબ પાડું બેઠો થઈ જા એ તને વધામણા આપું મારી ચામુંડ દેવના શબ્દ વગેરે આવજે આપા સસર્યો એ મોલ્યા પવન વેગે ધરી મારા વિરાધ્યા પણ આવજે મારી ચામુંડ દેવના માંડવે જવાબ મારી મોમાએ જેદી કકા હાથ માંડ્યો એ ઓલ્યો ગઢ જૂનો મંડી મારી મોમાઈ પલટવા પણ હવે દેવાળું કે બાયું તમે આવજો એ ઓલ્યા સુનાના માંડશું મારી મોમાઈ કેમના મારી કરમણી હાંઢના સ્વારની દેવી એ મારી મનતલની જાણનારી મારી મોમાઈ તન મનાવું જય મોમા જય મોમા અંબલિયાની ગળે માતાજી સરોવરિયાની પાને
મારી ગઢ પાવાની દેવી એ મારી રાણી મંગળાના પોકારની દેવી મારી કાળકા તન મનાવો બાવો ભાંગી મારી એક દી પલે કર્યો રોળી હાલી રાજા પતાઈ નું રાજ એ પણ બોલ્યા ડુંગર માથે ચડી ગઈ મારી ગઢ પાવાની દેવી એ જેથી કાયમ બેઠી મારી ગઢ પાવે કાળકા જમા જમા હું મને દે પર માર કે મારી પાણામાં પથાર્યું અનમાડી હુતા ખોડિયાર હક નઈ પણ એવી મારી ગઢ પાવાની કાળકાની સાહેબ અહીંયા હાજરી થઈ હોય માં ભગવતી મારી ચામુંડાના માંડવાની મારી પણ શું કે બાપ એ પાલવડો મેલ મારો પાલવડો મેલ રાજા મારો પાલવડો મેલ દીપડાગીર માંડળી તું કરે એ મારા રખો બાન કરજે આઈ ખોડિયા
માડી હુરી વેરા શિકોતર પાણી આશરા અને તમારી કેડીમાં નો ધારાબાળ પણ મારી ઘડાની વરાહે માતાજી પુત્ર ને નાંગલ્યો એ તારા શહેરમાં થઈ ગયો શિકોતર એક દી ધાને પોકા પણ એવી મારી ભગવતી જગદંબા મારી ઊંડવીના અખાડા વાળી આઈમાં શિકોતર ની અહીંયા હાજરી થઈ છે સાહેબ એ ભાવથી માતાજીને માનતા હોય ઠાકરને માનતા તો ભાવથી ડાકના તાલે તાળીનો તાલ આવ્યો બાપ પણ શું કે બાપ હવે રાહડે રમે માં કેલા શિકોતર માડી રાહડે રમે માં જડહોડ જોજુ બળદી રે માં જડહોડ જોજુ બળદી માં એ નાવડા તારે માડી નાવડા તારે એ ગેલી શિકોતર માડી નાવડા તારે નાવડા તારે માડી નાવડા તારે માં ગેલા સમુદ્રમાં માડી નાવડા તારે જય શિકોતર જય શિકોતર એ દરિયો વાલો માડી દરિયો વાલો એ ઊંડવી વાળી માડી દરિયો વાલો એ દરિયો હાય સુરવીર હાય સુરવીર હાય સુરવીર વાકડી માથે પાઘડી તારા ગળામાં ગેડાની ઢાલ એ પણ દળા હમે દેદી સુરવીર ડગલા ભરે એ તારા હૈયે મરવાની હોય મારા સુરવીર અમૃત અમૃત ફરે સુરવીર નદીઓના પૂર એ પણ એક આવા મરદ બોલ્યા બીજું નો બોલે એ ભલે પાછી ઉગે સૂરજ ભા મારી અડધી રાતે આરમણે ને એક અબળા કરે મોમાય પોકાર એ પણ તારી સિવાય ભજો હોત મે મોમાય ભોળાનાથ ને એક દી દ્વારકા નગરીની માલવા જ્યાં અત્યારે કાળિયો ઠાકર બિરાજે સાહેબ રાતના 1:30 ના સમયે એક દી સુરજાબેન દીકરી મારી મોમાઈને કહેતી કે માં
અડધી રાતે આરમડે અબળા કરે પોકાર તારી કરતા મોમાઈ મેં ભજો હોત ભોળાનાથ ને તો મન માર નો ખાવા દેત મોમાઈ. પણ સાહેબ નાભીનું જયારે કમળ ખુલે ને માણાનો પોકાર થાય ત્યારે આ દેવીઓ સાંભળે. નાભીનું કમળ ખુલે પણ માં મોમાઈને ખૂબ યાદ કર્યા. માં મોમાઈ ખૂબ દલીલ કરી છતાં માએ સાંભળ્યું નહીં. પછી સુરજાબેન ને એમ થઈ ગયું કે હવે વહેલું ભડકલું થઈ ગયું, હમણાં હાંગડો વાઠેલ રાજા મને મારી નાખશે. છેલ્લો પોકાર મોમાઈને કર્યો. સુરજા કે હું બાઈ તું બાઈ, હવે મોમાઈ તારાથી કાઈ નો થાય. મોમાઈ જેથી ગરવાગઢ ગિરનારની માલિપા હું નાની હતી ને તેથી રાણીવાસની માલિપા દાસીઓ વાતું કરતી કે હાથમાં જે બંગડી પહેરે એનાથી કાઈ ન થાય. તેથી સુરજાએ મારી મોમાઈને છેલ્લો પોકાર કર્યો. હું બાઈ તું બાઈ, હવે મોમાઈ તારાથી કાઈ ન થાય. પણ તારી કરતા મેં ભજન કર્યું હોત ભોળાનાથનું તો ઈ આજ મને માર ન ખાવા દેત મોમાઈ. એ સાહેબ આટલો છેલ્લો પોકાર કે તો માનમેડીના દરવાજા બારીઓ ખુલી ગઈ અને મોમાઈ કીધું સુરજા, મોમાઈ કીધું સુરજા, મોમાઈ કીધું સુરજા, સુરજા તું મને મોમાઈને એમ કહેશ કે તારાથી કાઈ ન થાય. હવે સાંભળ કે તો દ્વારકાના ધણી હાંગડા વાઠેરને હાથમાં સમુદ્રની માલમાં નાખી દઉં, કે તો ધરતીમાં ઉતારી દઉં, કે તો આકાશમાં ઉડાડું. પણ સાહેબ જેના સોરીના ચાર ફેરા ફરીને આવેલા હજી 3 દી નહીં થયેલા, જમીન ઉપર હોતા હોતા માતાજીને જમણો હાથ દેખાડ્યો. મારી જેના નામની મહેંદી મેકીને આવીની મહેંદી હજી ફુહાણી નથી અને લાલ ચૂંટલી પહેરીને એ મેં હાંગડા વાઢેરના નામની પહેરી છે. અને હે મોમાઈ દુનિયાની માલિપા જો માં ઉઠીને દીકરીઓની ચૂંટલી ભાંગીશ ને તો દુનિયામાં કોઈ દીકરીઓ હવે પછી તારું ભજન નહીં કરે. પણ મારી આને કઈક એવો પરચો દેખાડ કે દુનિયામાં કઈક દેવને માનતો થઈ જાય. અને તેથી મારી મોમાઈ કીધું બેટા રાતના 3 વાગ્યા છે પણ 5 નું વહેલું પરોડિયું થાય, અહીંથી ઢોલિયો એમના આકાશમાં ઉડાડું અને પ્રભાતે શંખલપુરની માલિબા બાળી બહુચરના ચોકમાં જો હાંગડાને ન પોગાડું તો તારી મોમાઈ આ મોમાઈ મારા બાપની દેવી, મારા બાપની દેવી, મારા બાપની દેવી. મારી હવારે હાંગડો ઉઠ્યો પ્રભાતે જોયા પાવૈયા. વહેલું પરોડિયું અને શોકની માલીમાં મારી મોમાએ ઢોલિયો ઉતાર્યો. પણ વહેલા પરોડિયે માતાજી બેસરાજીના નહીં નર નહીં નારી તાળીઓના ટપાકા પાડતા પાડતા ઓલા નીકળ્યા છે. ઈ તાળીઓના ટપાકા હંભળાના હાંગડો વાઠેર જાગી ગયો. સાહેબ મામા વાહ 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 મારી તાળીઓના ટપાકા પાડે અને માતાજીના જેને બાનાધારી કહેવાય નહીં નર નહીં નાર્યું હાથમાં તાળીના ટપાકા અને બોલે શું બોલે? એ તારો કુકડો કુક કરી બોલે માં, બોલે માં પરખો માં જમરા. એ તારો કુકડો કુક કરી બોલે માં, બોલે માં પરખો માં જમરા. બોલે માં, બોલે માં પરખો
આમાં યહોવા એ તે તો ઘોડીનો ઘોડો બનાવ્યો માં ઘોમાં જબરા હવારે જેથી હાંગડો રાજા ઉઠ્યો એને પ્રભાતે જોયા મારી મોમાઈ બોલ્યા પાવૈયા પણ બોલ્યો હાંગડો કે મેં આટલો બધો હું કર્યો તારો અપરાધ એ મને મલક સંડ્યો મારી મનસા કરી મોમાં મામા વાદેવી પણ હવારે પ્રભાતે હવાર પડ્યું ને હાંગડો રાજા ઉઠ્યો પ્રભાતે જોયા છે ને પાવૈયા પણ મેં આટલો બધો હું કર્યો તારો અપરાધ તે મને મલક સંડ્યો મોમાય માતાજીના ભક્તો ફરતા રાહડે રમે અને જાગી ગયો પણ ત્યાં તો પ્રભાત સેન રાજાના ખુલ્લી તલવારે સિપાહીઓ નીકળ્યા ખુલ્લી તલવારે આવતા જોઈ અને માતાજીના ભક્તોને હાંગડા વાઢેરે પૂછ્યું કે આ અમે તલવારીઓ લઈને હાલ્યા હવે શું છે કે અમારા ગામમાં એવો નિયમ છે કોઈને રાત રહેવું હોય તો રાજના ચોપડે નામ લખાવવું પડે અને નામ લખાવ્યા વગર જો કોઈ રાત રહે ને તો એ તલવારી વાળા આવે ને એને ખબર પડે કે નામ લખ્યા વગરનો અજાણ્યો માણસ તો ધડથી માથું જુદું કરી નાખે માથે ઉભેલી હો હે બા મને છોડાય મને લઈ જા મોમાઈ દ્વારિકા લઈ જા તેથી મારી મોમાએ કીધું કે હે દ્વારિકાના રાજા તારે દ્વારિકામાં જવું છે યા તો હું મોમાઈ કહું એમ કરવું પડે શું સામે મારી બાઈ બહુસરનો મઠ છે મઠની માલ બાવીઓ જા અને સ્ત્રીનો પોશાક પહેરી લે સણીઓ પોલકું માથે હાડી અને લાજ કાઢી અને આ બધા જે ટપાકા પાડીને રાહડા લે એની ભેગો ભળી જા નગર હમણાં બોલે આંબી જાય છે પણ બાપુ ગરજ ને અકલ નો માતાજીના મઠમાં જઈ હાથમાં બંગડીયું પહેરી માથે હાડી છાતી સુધી લાજ કાઢી અને મંડી ગયો રાહડે રમવા પણ ઓલા તલવાર વાળા જે પ્રભાત ફેરી વહેલા નીકળ્યા હતા એ વિયાઈ ગયા પછી કીધું કે હે માડી હવે તો લઈ જા હવે તો મને દ્વારિકા દેખાડ ત્યારે એને મારી મોમાએ કીધું હાંગડા પહેરી લે હાડી એ ઓલી અંગે તારે મારા હાંગડા ઉપતી પણ માથે લઈ લે હલકતી હે એ તો તને મલક દેખાડું હું મનસા ગરી મોમાં
દીવાની દિવે કે માં મારી કરતી અમારા રે ગામ. આ મોમાઈ વાળા રણછોડભાઈ જહાભાઈ સોહલા મારી ભગવતી સોહલાની ચામુંડાને 501 થી ચુંદડી ઓઢાડે મારી ચામુંડા સાસુ આપે. ભલા માડી ભલાય જહો. વસરામભાઈ દેવાભાઈ સોહલા પરિવાર 501 થી માં ભગવતી ચામુંડાને ચુંદડી ચડાવે માં ચામુંડા સાસુ આપે. જહો. એ રાહડે રમે માડી રાહડે રમે દરિયાની દેવમાં રાહડે રમે માં. એ ઉડે રમે માં ઉડે રમે દરિયાની દેવમાં ઉડે રમે માં. એ લીલા ને જામના પીળા ને જા દરિયાની દેવને લીલા ને જા. એ લીલા લેજા માના પીળા લેજા દરિયાની દેવના લીલા લેજા. એ હા મારી દરિયાની દેવ હા મારી દરિયાની દેવ હા મારી દરિયાની દેવ હા. ખોડિયાર હોય ઘણા ખડ ખૂબડા જેસાભાઈ જીવણભાઈ મારી મનસાગરી મોમાઈને 501 થી ચુંદડી ચડાવવામાં મોમાઈ સાસુ આપે. પણ એવી માં ભગવતી જગદંબા આવી મારી મામડિયા ચારણ ગઢવીની ખોડિયારની અહીંયા હાજરી છે સાહેબ. પણ રોહાણાના નેહડાની માલમાંથી માં ભગવતી માથે ઘીના ઘડા લઈ અને અહીંયા ભમલાપુર શહેર કહેતા વલ્લભીપુર બજારની માલપા માતાજી પોતે મૈડા વેસવા આવતા હોય સાહેબ. પણ અમારા ભગવા ભેખ રાવળ દેવના હાથની માલમાં ડબડાક રહી ગયા તેથી આઈ મારી મામડિયા માદા તણી ખોડિયાને રમાડતા પણ શું કે બાપ આલે જો માના મૈરા એ કોઈ લેજો માના મૈરા મારી આઈ કોડલ ના મૈરા મારી આઈ ગાવડ ના મૈરા. વાળાની મૈયા યાદો વાળાની મૈયા મારી
મારી નનામી બાળકી એ મારી ટપોરણ નાગણી મારી મેલડી તને ટકોરાનો હો મારા વગર દોકડાનો મારી મેલડી વકીલ કહેવાય એ મારી નિર્ધનિયા માણાનું મારી મેલડી નાણું કહેવાય મારી નો ધારા પંખીનો મેલડી માળો મટીશ નહીં એ મારી પારામાં ભજેલી પારગલી મારી મેલડી તન મનાવો સુરાહુતા ઓલી જાળમાં અન તમારી ફરતી હુડણી હેરા ફેરા ખાય પણ જાગો જાગો મારા સુરવીર તમે નિંદરાળ ભર્યા રામ રામ દાદા રામ રામ એ તારા ઘર રે વિયા જાય સુરવીર એક દી ઘોડે વીટ્યા અને એમાં દાદા સુરવીર ની હાજરી થઈ છે સાહેબ પણ શું કે બાપ એ ધડીંગ ઢોલ વાગે મારો સુરવીર જાગે ધડીંગ ઢોલ વાગે મારો સુરવીર જાગે અમૃત ઢોલ વાગે મારા સુરવીર જાગે ઘડીમાં ઢોલ વાગે મારા સુરવીર જાગે
જહોમાં જહો મોમાઈ માંડી તક હાથ માંડ્યો અનવળી ગાઢ સુનો મંડ્યો મોમાઈ પલટવા એ પણ મારી મૂળું ને દીધો તો મારી મોમાઈ તમે જાગીને જબા એ તું તો વળી મૂળું ને તર ઉઠી દી મોમાઈ મોમા કે કાશી માટીનો કુમ એ થાપ્યો રલો થાપો મારી દેવને દુવાર મારા મોમાઈ માં કાશી માટીનો કુમ થાપ્યો રલો કાશી માટીનો કુંભ થાપ્યો રેલો હે મારી દેવને દુવાર મારી મોમાઈ માં કાશી માટીનો કુંભ થાપ્યો રેલો મોમાઈ મહાત કી જય લાવો ભાઈ ચા લાવો ટેલુભાઈ